બાય ડે રોજ જે સવારે ઉઠવું, મંગલ આરતી કરવી, જપ કરવા, શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ ગીતાનું અધ્યયન, શ્રવણ, ચિંતન, મનન કરવું. તમને લાગે છે આ નોર્મલ છે? ના. તમે એમ કહેવાય ને કે કરોડોમાંના એક છો. આપણે બધા કરોડોમાંના એક છીએ, ત્યારે આ વસ્તુ શક્ય બને છે, અધરવાઇઝ નહીં. ઇટ ઇઝ નોટ પોસિબલ. સો સ્પેશિયલી બ્લેસડ પીપલ, એવું કહેવાય ને કે વીઆઈપી ટ્રીટમેન્ટ. જે કોઈ પણ હરે કૃષ્ણનો જપ કરી શકે છે, જે કોઈ પણ શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતાની ચર્ચામાં ભાગ લઈ શકે છે, એ બધા જ જેને કહેવાય કે વેરી ઇમ્પોર્ટન્ટ પર્સન, હાઈલી બ્લેસડ પીપલ, અને સ્પેશિયલી એમ્પાવર્ડ. એ તો જીભ ઉપર નામ નથી આવતું. ઘણા બધા લોકો કે બીજું ગમે તે કરવાનું કહો, જીભ પર તમે આ હરે કૃષ્ણનો જપ કરવાનું કહો છો ને, એમાં કીડીઓ ચટકા ભરે છે. એના સિવાય જે કરવું હોય કરો. તમે કોઈને કહો, તમે બધા કહેતા જ હશો, તમે જેને પણ થોડો ઘણો ટેસ્ટ મળ્યો છે, એ લોકો તમને જે કોઈ પણ મળતું હોય છે એને કહેતા હશો ને, અરે ભાઈ હરે કૃષ્ણનો જપ કરો ને, તમે કરો તો ખરા, તમે જુઓ તો ખરા. તમે કહેતા પેલા કે હા હા, આમ બહુ એ હોય તો ના પાડી શકે. કોઈ સમજો સરખા સમોવડિયા મિત્રો હોય તો, અરે યાર આ ઠીક છે યાર, એવું તો બધું ઘણું બધું કરી લીધું. પણ એ નહીં કરી શકે. કેમ? એ લેવલ સુધીની પ્યુરિટી ના આવી હોય. એને ઇટ ઇઝ વેરી રેર. આપણને લાગે છે બહુ ઇઝી છે, ઇટ ઇઝ વેરી રેર. So we are all blessed. So thank you very much, 31 people who have joined for Japa. અને let us start. આપણે 2 શ્લોક આઈ થિંક લીધા હતા, અને એની ચર્ચા બાકી હતી. સો વી હેવ ટુ મે બી આપણે એકવાર રેસાઇટ કરી દઈએ શ્લોકા, અને પછી આપણે એની ચર્ચા કરીએ. કોઈને બાકી હોય જો બોલવાના તો બોલી શકે છે. કોઈને જેને બાકી હોય એને જો ઘણી વાર એવું થાય કે બોલવાનો મોકો મળે તો એમ થાય કે બોલી જ નાખીએ, કારણ કે ભાગવતમના શ્લોકોમાં ચુંબક છે. ઇટ્સ અ મેગ્નેટ. ઈચ્છા થઈ જ જાય કે બોલી જ નાખીએ, પણ પ્લીઝ કંટ્રોલ સો દેટ વી કેન ફિનિશ ઓન ટાઈમ. ઓકે, બંને શ્લોકો એક વાર બોલી લેશું. શૌનક ઉવાચ. શ્રી શૌનક ઉવાચ. અશ્વત્થામ્નોપસૃષ્ટેન બ્રહ્મશિષ્ણોરુતેજસા ઉત્તરાયા હતો ગર્ભ ચેના જીવિતઃ પુનઃ. તસ્ય જન્મ મહાબુદ્ધેઃ કર્માણિ ચ મહાત્મનઃ નિધનમ ચ યથૈવાસી પ્રેત્ય ગતવાન યથા. આનો પણ ભાવાર્થ વંચાઈ ગયો છે ને પ્રભુ? મે બી આપણે ત્રીજો પણ લઈએ, અને ત્રીજાનું પૂરું કરીને પછી ત્રણેયનું સાથે ચર્ચા કરી લઈએ. લેટ અસ સી. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 12મો અધ્યાય, શ્લોક નંબર 3. તદીદમ શ્રોતુમિચ્છામો ગદિતુમ યદિ મન્યસે.
ब्रूहि नः श्रद्धानानाम् ब्रूहिणः यस्य ज्ञानमदाच्छुकः यस्य ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहि नः श्रद्धानानाम् ब्रूहिणः श्रद्धानानाम् यस्य ज्ञानमदाच्छुकः यस्य ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहि नः श्रद्धानानाम् ब्रूहिणः श्रद्धानानाम् तस्य ज्ञानमदाच्छुकः यस्य ज्ञानमदाच्छुकः અઘરા શબ્દો કયા છે? અઘરા શબ્દો આઈ થિંક હાર્ડલી એનીથિંગ, નથિંગ, બધા ઓકે જ છે. ચાલો પ્રભુજી પ્લીઝ સ્ટાર્ટ. તદિદં શ્રોતુમિચ્છામો તદિદં શ્રોતુમિચ્છામો ગદિતું યદિ મન્યસે ગદિતું યદિ મન્યસે બ્રૂહિણ શ્રદ્ધાનાનાં બ્રૂહિણ यस्य ज्ञानमदाच्छुकः यस्य ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहिणः श्रद्धानानाम् ब्रूहिणः श्रद्धानानाम् यस्य ज्ञानमदाच्छुकः यस्य ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहिणः श्रद्धानानाम् यस्य ज्ञानमदाच्छुकः ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो
तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहि न श्रद्धानानां ब्रूहि न श्रद्धानानां यस्य ज्ञानमदाच्छुकः यज्ञानमदाचुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहि न श्रद्धानानां ब्रूहि न श्रद्धानानां यस्य ज्ञानमदाच्छुकः यस्य ज्ञानमदाचुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहि नः श्रद्धानानां ज्ञानमदाच्छुकः यस्य ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहि नः श्रद्धानानां ब्रूहि नः यस्य ज्ञानमदाच्छुकः ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहि नः श्रद्धानानां ब्रूहि नः श्रद्धानानां यस्य ज्ञानमदाच्छुकः यस्य ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो तदिदं श्रोतुमिच्छामो गदितुं यदि मन्यसे गदितुं यदि मन्यसे ब्रूहि नः श्रद्धानानां ब्रूहि नः श्रद्धानानां
यस्य ज्ञानमदाच्छुकः तदिदं श्रोतुमिच्छामो तदितुं यदि मन्यसे ब्रूहीनं श्रद्धानानां यस्य ज्ञानमदाच्छुकः કે ચાલો શબ્દાર્થ બોલીશું. તત બધું, બધું ઈદમ આ, શ્રોતુમ સાંભળવાની, ઈચ્છામહ બધી ઈચ્છા રાખીએ છીએ, બધી ઈચ્છા રાખીએ છીએ. ગદિતુમ વર્ણન કરવાની, તું વર્ણન કરવાની યદિ જો, જો મન્યસે તમે ઈચ્છો તો, તમે ઈચ્છો તો બ્રૂહી કૃપા કરીને કહો, કરીને કહો નહ અમે, અમે શ્રદ્ધાનાનામ જે ખૂબ શ્રદ્ધા વાળા છે તે, શ્રદ્ધાના નામ જે ખૂબ શ્રદ્ધા છે તે યસ્ય જેનું, જ્ઞાનમ દિવ્ય જ્ઞાન, દિવ્ય જ્ઞાન અદાત આપ્યું, આપ્યું શુક સુખદેવ ગોસ્વામી, ડિવાઇન ગ્રેસ, અભય ચરણારવિંદ, ભક્તિ વેદાંત, શ્રીલા પ્રભુપાદ કી જય. અનુવાદ. જેમને શ્રી સુખદેવ ગોસ્વામીએ દિવ્ય જ્ઞાન આપ્યું હતું તે મહારાજ પરીક્ષિત વિશે સાંભળવા અને શ્રદ્ધાપૂર્વક ઈચ્છા રાખીએ છીએ. કૃપા કરીને આ વિષય ઉપર અમને કહો. ભાવાર્થ. યસ બીના માતાજી, ભાવાર્થ વાંચો. પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. સુખદેવ ગોસ્વામીએ મહારાજ પરીક્ષિતને તેમના જીવનના શેષ રહેલા 7 દિવસો દરમિયાન દિવ્ય જ્ઞાન આપ્યું હતું અને મહારાજ પરીક્ષિતે એક જિજ્ઞાસુ શિષ્યની જેમ શ્રદ્ધાપૂર્વક તેમને સાંભળ્યા હતા. શ્રીમદ ભાગવતના શ્રવણ અને કીર્તનનો પ્રભાવ પણ શ્રવણકાર અને કીર્તનકાર બંને ઉપર સમાન રૂપે પડ્યો હતો. ભાગવતમમાં વર્ણવેલી ભગવાનની નવધા ભક્તિમાંથી તે બધી કે તેમાંથી ગમે તે પ્રકારની ભક્તિ પણ જો શ્રદ્ધાથી કરવામાં આવે તો તે પરમ કલ્યાણકારી નીવડે છે. મહારાજ પરીક્ષિત અને સુખદેવ ગોસ્વામી પ્રથમ 2 પ્રકારની ભક્તિ કીર્તનની અને શ્રવણની ગંભીર થઈને કરનારા હતા અને તેથી તે બંને જણા તેમના પ્રશસ્ય પુરુષાર્થમાં સફળ થયા હતા. આવા ગંભીર કીર્તન અને શ્રવણથી આધ્યાત્મિક સાક્ષાત્કાર થાય છે. આ કળિયુગમાં જેની બહુ જાહેરાતો થાય છે તેઓ ગુરુ અને શિષ્યનો એક વર્ગ છે. એમ કહે છે કે ગુરુ પોતે ઉત્પન્ન કરેલા એક વિદ્યુત પ્રવાહ દ્વારા શિષ્યમાં શક્તિપાત કરે છે અને શિષ્યને તેનો આંચકો લાગતા તે બેશુદ્ધ થઈ જાય છે. પોતાની દિવ્ય શક્તિના ભંડારનો અંત આવી જતા ગુરુ રડે છે. કળિયુગમાં આવી બનાવટો થતી રહે છે
અને બિચારો સામાન્ય માનવી તેનો ભોગ બન્યા કરે છે. સુખદેવ ગોસ્વામી અને તેમના મહાન શિષ્ય મહારાજ પરીક્ષિતના આચરણમાં આપણને આવી દંતકથાઓ જોવા મળતી નથી. મુનિ ભક્તિભાવે શ્રીમદ ભાગવતમનું કીર્તન કરતા હતા અને મહારાજ તેનું એક ચિત્તે શ્રવણ કરતા હતા. રાજાને ગુરુ પાસેથી કોઈ વિદ્યુત પ્રવાહનો ધક્કો લાગ્યો ન હતો કે તેઓ બેશુદ્ધ પણ થયા ન હતા. તેથી વૈદિક જ્ઞાનના તરકટીઓની ગેરમાર્ગે દોરનારી વાતોના કોઈએ ભોગ બનવું જોઈએ નહીં. મહારાજ પરીક્ષિતે સુખદેવ ગોસ્વામી પાસેથી ખૂબ ધ્યાનથી શ્રવણ કરીને જ્ઞાન મેળવ્યું હતું. તે કારણથી તેમની કથા સાંભળવા માટે નૈમિષારણ્યના ઋષિઓ ખૂબ આતુર હતા. માન્ય ગુરુ પાસે જિજ્ઞાસાપૂર્વક શ્રવણ કરવું તે જ આધ્યાત્મિક જ્ઞાન મેળવવાનો એક માત્ર માર્ગ છે. ચમત્કારો નિપજાવવા માટે વૈદિકીય પ્રયોગની કે ગૂઢવાદની જરૂર નથી. આ શ્રેષ્ઠ માર્ગ છે, પણ નિષ્ઠાવાન તેનું ઈષ્ટ પરિણામ મેળવી શકે છે. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. તો 12મો અધ્યાય જે છે પહેલા સ્કંદનો, એ 12મો અધ્યાય એકચ્યુઅલી આમ જોવા જાવ તો મહારાજ યુધિષ્ઠિર રાજા બની ગયા પછી તમને બધાને તો ખબર છે કે અશ્વત્થામા વાળો કાંડ આવ્યું હતું ને એને પાંડવોના 5 બાળકોને મારી નાખ્યા હતા. રાઈટ. અભિમન્યુ પણ હણાઈ ગયો હતો. સો ઓનલી પ્રોજેની એમ કહેવાય કે આખી વંશાવળીનો એકમાત્ર વ્યક્તિ હતા એ પરીક્ષિત મહારાજ હતા. તો પરીક્ષિત મહારાજનો જ્યારે જન્મ થાય છે ત્યારે યુધિષ્ઠિર મહારાજ જે છે એ કેવી રીતે એમનો જન્મોત્સવ મનાવે છે એનું આખું વર્ણન છે આ 12મા અધ્યાયમાં. જ્યારે દાખલા તરીકે તમે બધા જે લોકો પણ ભક્તિ વૃક્ષાના પાર્ટિસિપન્ટ છે, ડેડિકેટેડલી ભક્તિ વૃક્ષામાં જતા હશો, રિયલી કોમ્પ્લિમેન્ટ્સ ટુ ધેમ કે એ લોકો રેગ્યુલર જાય છે અને કૃષ્ણા બુક વાંચે છે. તો કૃષ્ણજીનો જન્મ થાય છે ત્યારે પણ નંદ મહારાજ જે છે ઉત્સવ મનાવે છે. બધું વર્ણન આવે છે અંદર. ગર્ગ મુનિ આવે છે અને પછી એમની આખી કુંડળી બનાવે છે અને બધું એમના વિશે કહે છે અને ભવિષ્ય વિશે. એવી જ રીતે પરીક્ષિત મહારાજનો જન્મ થાય છે ત્યારે અદ્ભુત જન્મોત્સવ યુધિષ્ઠિર મહારાજ મનાવે છે. જેવી રીતે આપણે પણ ઘરે નથી કે લોકો પેડા વેચતા કે જે કંઈ પણ કરે, નાની મોટી માત્રામાં લોકો કરતા હોય છે. પણ આ તો બહુ જ મહાન ઉત્સવ, કારણ કે એમાં તો ઘણું બધું દાન કરવામાં આવે. ઓકે, બાળકના કલ્યાણ માટે અને પોતાના ઘરે બાળક અવતરિત થયું છે અને ભક્તના ઘરે થયું છે એટલે સ્વાભાવિક છે ભક્ત જ હોય. તો એ બાળકના આવવાની ખુશીમાં નંબર 1 અને બીજું એનું ભલું થાય એના માટે ખૂબ દાન કરવામાં આવે. ને જયારે આખી પૃથ્વીના સમ્રાટ યુધિષ્ઠિર મહારાજ તો કઈ એવા નાનકડા હસ્તિનાપુરના તો રાજા હતા નહીં. આખી પૃથ્વીના સમ્રાટના ઘરે જયારે પારણું બંધાય, એમના પુત્રના પુત્ર આમ તો પણ ભાવિ સમ્રાટ આખી પૃથ્વીના, તો કેવો જન્મોત્સવ મનાવ્યો હશે આપણે ખાલી કલ્પના કરી શકીએ. અને પછી એમના ભાવિ જીવનના વિષય કે એમનું ભાવિ જીવન કેવું હશે આ બાળકનું, તો એમને બધા બ્રાહ્મણો જ્યોતિષીઓ પાસેથી એ સાંભળ્યું. એકચ્યુઅલી આ વિદ્યા હતી જે અત્યારે લગભગ લુપ્ત થઈ ગઈ છે, પણ એનાથી ઘણું બધું ખબર પડતી હતી કે વ્યક્તિ જે છે, બાળક જે આવ્યું છે, કેવા કર્મો લઈને આવ્યું છે અને એને કેવું જીવન વિતાવવાનું છે, આખું જે છે અહીંયા આગળ વર્ણન આવશે આ 12મા અધ્યાયમાં. અને આ બાળક કેવું હતું કે આજ સુધી ન ભૂતો ન ભવિષ્યથી કોઈએ આવા બાળક વિશે નહીં સાંભળ્યું હોય.
કે આ એક એવો સમ્રાટ જન્મ પામ્યો છે, એક એવો ભક્તિવાન રાજા જન્મ પામ્યો છે કે જેણે ગર્ભમાં જ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી લીધા. હા, કેટલો અદ્ભુત પરીક્ષિત મહારાજના જીવનના જે ઘણા બધા અદ્ભુત જેને કહેવાય કે પ્રસંગો છે, એમાંનો એક આ પ્રસંગ. ઇવન જન્મ પહેલા માના ગર્ભમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણના જન્મ કરવા કોના હાથની વાત છે? સો ફોર્ચ્યુનેટ, રાઈટ, સો ફોર્ચ્યુનેટ. સેકન્ડલી આગળ આવશે, એમને પોતાના જીવનકાળમાં જ કલી જે છે એને દંડ આપ્યો. કોણ એટલો બધો પાવરફુલ હોય કે જે કલીને દંડ આપી શકે? નોબડી ને. એમને એ દંડ આપ્યો. ત્રીજું, શ્રીમદ ભાગવતમ રૂપી જેને કહેવાય કે ભગવાનના શબ્દાવતારના જન્મ માટે કારણભૂત બન્યા. તો ધીઝ આર ધ 3 વેરી ઇમ્પોર્ટન્ટ ઇન્સિડન્સીસ ઓફ હિઝ લાઈફ. અને એકચ્યુઅલી સૂત ગોસ્વામીએ ઓલરેડી સંકલ્પ કરી લીધો હતો કે પરીક્ષિત મહારાજ કે જે મહાભાગવત છે, એમના જન્મના વિષયમાં હું આ સૂત ગોસ્વામી જે છે એમને સંકલ્પ કર્યો હતો કે હું આ પરીક્ષિત મહારાજ જેવા મહાભાગવતના જન્મ વિશે શૌનકાદિ નૈમિષારણ્યના ઋષિઓને કંઈક કહીશ. પરંતુ તમને યાદ હોય તો એમને કહેવાની શરૂઆત પણ કરી, પણ પછી દ્રોણના પુત્ર જે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું અને પછી અર્જુનજીએ સામે બ્રહ્માસ્ત્ર છોડ્યું ને પછી 5 પાંડવોને છઠ્ઠું ઉત્તરાજીના ગર્ભ ઉપર છોડ્યું ને પછી પરીક્ષિતની રક્ષા થઈ. પછી થોડું ડાયવર્ઝન આવી ગયું. જેવું ત્યાં આગળ પરીક્ષિતની રક્ષા થઈ અને તુરંત પછી હાઉ હી કેન મિસ કે અદ્ભુત પ્રાર્થનાઓ થઈ. મે બી ભાગવતમની વન ઓફ ધ લાર્જેસ્ટ અને વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રેયર્સ. ભાગવતમ ઇઝ ફુલ ઓફ પ્રેયર્સ, પણ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રેયર્સ કઈ પ્રેયર, કઈ પ્રાર્થનાઓ હતી, કોની હતી? કુંતી માતાની. કુંતી મહારાણીની. આટલું અદ્ભુત એ કેવી રીતે ભૂલી શકે? પરીક્ષિત મહારાજ વિશે વાત કરવી હતી, પણ ત્યાં કુંતી મહારાણીની સ્તુતિઓ થઈ, એ તો એમને કહેવું જ પડે. કૃષ્ણાય વાસુદેવાય નંદનાય ચ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. નમઃ પંકજનાભાય નમો પંકજનાભાય નમઃ પંકજનેત્રાય માયા જવનિકા છન્નમ અજ્ઞાધોક્ષજમવ્યયમ ન લક્ષ્યસે મૂઢ દૃશા નટો નાટ્ય ધરો યથા. કેટલી અદ્ભુત પ્રાર્થના. હાઉ હી કેન મિસ ધેટ? પરીક્ષિત મહારાજ વિશે જ કહેવું હતું. સૂત ગોસ્વામીએ બરાબર માઇન્ડ બનાવી લીધું હતું, સંકલ્પ કરી લીધો હતો કે આ મહાભાગવત વિશે કહું. શૌનકાદિ મહર્ષિ પણ કુંતી મહારાજની પ્રાર્થના, ઓહો નો, આઈ કેન નોટ મિસ ઇટ. પછી ભીષ્મદેવનું પ્રયાણ, આઈ કેન નોટ મિસ ઇટ. કહેવું જ પડે. આવા ભીષ્મદેવ પણ મહાભાગવત ભગવાનના અત્યંત મહાન ભક્ત, જેમના મૃત્યુ સમયે સાક્ષાત શ્રી કૃષ્ણ એમના મૃત્યુને ગૌરવાન્વિત કરવા માટે અને એમના જીવનને સફળ કરવા માટે પોતે પધારે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. તો એ કેમ ભૂલી જવાય? એ પણ ના છોડી શક્યા. પછી ભગવાન જે છે હસ્તિનાપુરથી વિદાય લે છે. કોઈના બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે, કૃપા કરીને ચેક. કે હસ્તિનાપુરથી ભગવાન વિદાય લે છે, તો એ વિદાય લેવાનો પ્રસંગ કેવી રીતે ભૂલી શકાય? કે કુરુવંશની સ્ત્રીઓ જે છે એ મહેલની અગાસીઓ ઉપર ચડીને કેવી રીતે ભગવાન વિશે વાતો કરતી હતી, કેવી રીતે ફૂલ પધરાવતી હતી. હાઉ હી કેન મિસ ધેટ? ના ના ના, આ તો કેવું જ. અચ્છા, ત્યાં આગળ કીધું ભગવાનનો દ્વારિકા પ્રવેશ. અરે આ તો કેમ ભૂલી જવાય? આ તો કેમ છોડી દેવાય? ના ના, આ તો કેવું જ પડશે. કોણ કોણ લેવા આવ્યા હતા? કોઈ ખાતા હતા, કોઈ સૂતા હતા, કોઈ બેસતા હતા, કોઈ ચાલતા હતા, બધું મૂકીને લેવા આવ્યા. આ તો ના જ ભૂલી શકાય. અરે ભગવાનની માતાઓએ એમનો કેવો સત્કાર કર્યો. અરે ભગવાનના જે મહારાણીઓ છે એમને કેવો સત્કાર કર્યો. તો એ ન ભૂલી શકાય. એટલે આ બધું જ જે થયું એના કારણે જેને કહેવાય ને કે વિષયાંતરિત થઈ ગયું, ડાયવર્ઝન આવી ગયું. નહીં, આપણે કોઈક હાઈવે ઉપર જતા હોઈએ અને ડાયવર્ઝન આવી જાય, એવી રીતે ડાયવર્ઝન આવી ગયું. એટલે એ જે છે એ ના કહી શક્યા. પરંતુ શૌનકજી, જો શ્રોતાની પણ આ ખાસિયત છે, હે ને, શ્રોતાને પણ ખબર છે કે શું સાંભળવું છે મારે અને શું સાંભળવું જોઈએ. અને that's why
એકચ્યુઅલી પાવર વોઝ લેસ, સો આઈ સ્ટાર્ટેડ. તો એટલે એમને પ્રશ્ન પૂછે છે બધા જ ઋષિ મુનિઓ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભાઈ તમે પાછા અમને પેલા મહાભાગવત વિશે કહો ને. આ બતાવે છે કે એમની ક્વોલિટી કેટલી હાઈ છે. અને કેવું શું કહેવું છે તો કે મહાન બુદ્ધિશાળી હતા, મહાબુદ્ધે, મહાન ભક્ત. મહાન ભક્ત એવા પરીક્ષિત મહારાજ જે છે એમનો જન્મ કેવી રીતે થયો, મૃત્યુ કેવી રીતે થયું, મૃત્યુ પછી શું ગતિ થઈ, એમને ખબર છે. શ્રીમદ ભાગવતમનું આ જ બેઝિસ છે. શ્રીમદ ભાગવતમ ઇઝ વોટ? શ્રીમદ ભાગવતમ ઇઝ નથિંગ બટ એમ કહેવાય કે કથા કે જે સુખદેવ ગોસ્વામીએ પરીક્ષિત મહારાજને કીધી હતી, રાઈટ. તો ફોકસ એ જ છે કે કેવી રીતે આપણે એના વિશે સાંભળીએ. અને જે આમ જોવા જાવ તો એક શ્રાપના કારણે મૃત્યુ થયું હતું ને, આમ જોવા જાવ તો એક કનિષ્ઠ મૃત્યુ કહેવાય ને. પોતાનું નેચરલ ડેથ ઇઝ વન થિંગ, અને ડેથ ડ્યુ ટુ સમ ઓર અધર વેરી ઇનઓસ્પિશિયસ રીઝન એ બીજી વાત છે. એટલે આ જે છે એ કનિષ્ઠ મૃત્યુ આમ તો કહી શકાય. લોકો ઘણી વાર એવું ના કે ભાઈ અકસ્માત થાય તો કનિષ્ઠ મૃત્યુ છે, રોગથી થાય તો કનિષ્ઠ મૃત્યુ છે. પરંતુ સૌનક મુનિને ખબર હતી કે પરીક્ષિત મહારાજ જે છે એ મૃત્યુ પછી એમને મુક્તિ પ્રાપ્ત કરી હતી. તો કેવી રીતે એમને મુક્તિ પ્રાપ્ત કરી? અને એમનો ભાવ કેવો છે? હું તમને પ્રાર્થના કરું છું, હું તમને આજ્ઞા નથી કરતો, હું તમને પ્રાર્થના કરું છું. જો તમને એવું લાગતું હોય કે હું યોગ્ય છું તો કૃપા કરીને કહો. જેવી રીતે અર્જુનજી કેવી રીતે કહે છે, જો તમને લાગે કે હું યોગ્ય છું તો મને વિશ્વરૂપ બતાવો, એવું શ્રી કૃષ્ણજીને કહે છે ને, એવી રીતે જો તમને લાગે કે હું અને અમે જે નૈમિષારણ્યના ઋષિઓ છીએ એ સાંભળવા માટે કે પરીક્ષિત મહારાજને કેવી રીતે ઉત્તમ ગતિ પ્રાપ્ત થઈ, તો અમને યોગ્યતા હોય અમારી તો અમને કહો. કારણ કે પરીક્ષિત મહારાજને સાક્ષાત સુખદેવજીએ જ્ઞાનોપદેશ કર્યો હતો. આપણે ભગવદ્ ગીતામાં પણ આવે છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. જે કોઈ પણ શ્રદ્ધાળુ હોય એ દિવ્ય જ્ઞાનમાં પોતાની જાતને સમર્પિત કરી શકે. બધા લોકો દિવ્ય જ્ઞાનમાં પોતાને સમર્પિત કરી શકે નહીં. બધા લોકો ઇન્દ્રિયોને વશ કરી શકે નહીં. કારણ કે જ્ઞાનને પ્રાપ્ત કરવાનો અધિકાર ક્યારે મળે? ક્યારે? દાખલા તરીકે આપણે ભગવદ્ ગીતાના ક્લાસીસ ચાલે છે, શ્રીમદ ભાગવતમના આપણા ચર્ચાઓ ચાલે છે, રાઈટ. દરેક વ્યક્તિ જે છે એ પોતપોતાના લેવલમાં સમજી શકે. દરેક વ્યક્તિની સમજ ઓછી વધતી હોય. એટલે એવું નથી કે ઓછી સમજવાળા જે છે એ અયોગ્ય છે, એ પણ ખૂબ ભાગ્યશાળી છે. પરંતુ જેટલી માત્રામાં સમર્પણ હોય, જેટલી માત્રામાં ઇન્દ્રિયોને વશ હોય, ઇન્દ્રિયો વશ કરી શક્યા હોય, તેટલી માત્રામાં આ દિવ્ય જ્ઞાનને પ્રાપ્ત કરવાનો અધિકાર મળે. એટલા માટે પોતે ઋષિ છે, સૌનકજી મહાન ઋષિ છે. નૈમિષારણ્યમાં જે ભેગા થયા છે એ પણ મહાન ઋષિઓ છે. છતાં પણ એમને પોતાના શ્રવણના અધિકાર વિશે પ્રશ્નાર્થ છે. જો કેટલી બધી વિનમ્રતા છે. વિનમ્રતા ક્યારે આવે? એવું કે ને કે ઝાડને ફળ આવે ત્યારે ઝાડ લચી પડે, નીચું આવે, હે ને, એવું છે. એટલે આ જે નૈમિષારણ્યના ઋષિઓને સૌનક મુનિ છે એમનામાં ખૂબ વિનમ્રતા છે. એમને પોતાના શ્રવણના અધિકાર વિશે શંકા છે કે અમારી જો અધિકાર હોય, હરે કૃષ્ણ, અમારો જો અધિકાર હોય તો તમે કહો. શ્રવણનો અધિકાર આપણને લાગે કે એમાં શું છે, આપણે તો સાંભળી લીધું, એના માટે કઈ થોડું જેવી રીતે ચાલવું પડે છે એવી રીતે ચાલવું પડે, કાન તો ખુલ્લા જ છે ને, હંમેશા સંભળાઈ જ જાય છે. ના, શ્રવણમ એટલે હૃદયમાં ઉતરવું. જેવી રીતે વર્ષા ઋતુનો પહેલો વરસાદ હોય ને જમીનમાં કેવી રીતે પાણી ઉતરે, હે ને, એવી રીતે આપણા હૃદયમાં એબ્સોર્બ થાય. આપણા હૃદયમાં એબ્સોર્બ થાય, આપણા હૃદયમાં કૃષ્ણ પ્રેમ જાગે. જાગવાની શરૂઆત શ્રવણમથી થાય, રાઈટ. તો શ્રવણમનો અધિકાર કોને મળે? શ્રવણમનો અધિકાર મળવાના બે લક્ષણો જે છે એ ખાસ શ્રીધર સ્વામી અને શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર અને એ બધા જે છે કહે છે. સમર્પણ એક ખાસ મહત્વનું છે. અને બીજી કે ઇન્દ્રિયોને વિષયોમાંથી જેટલી હદે મુક્ત કરી હોય તેટલી હદે એ અધિકાર પ્રાપ્ત થાય. એટલે સૌનક મુનિ કહે છે અમે અધિકારી હોઈએ તો અમને કહો. શ્રવણનો અધિકાર અમારામાં હોય તો આપણને લાગે શ્રવણ કઈ અધિકાર છે. કારણ કે લોકો આજકાલ બહાર તો ગમે તે બોલ બડબડ કર્યા કરતા હોય છે. ના, ખરેખર જો ભાગવતમ ભગવદ્ ગીતા સાંભળવું હોય તો એનો અધિકાર હોવો જોઈએ. આ એક બહુ નવો કોન્સેપ્ટ છે.
જે અત્યાર સુધી નથી આવ્યો, શ્રવણમનો અધિકાર. અને ઘણા બધા લોકો છે આમ કીડીઓ કરે, કંઈક ભાગવતમ સાંભળવાનું હોય કે કેમ કે હજી અધિકાર મળ્યો જ ના હોય. શ્રીમતી રાધારાણીની કૃપા થાય તો આપણને, શિલા પ્રભુપાદ જેવા ભક્તની કૃપા થાય તો આપણને અધિકાર પ્રાપ્ત થાય, સાંભળવાની ઈચ્છા થાય, ભલે ખબર પડે કે ના પડે, એના મારે સાંભળવું છે. આઈ વોન્ટ ટુ હિયર ઇટ, આઈ વોન્ટ ટુ, જેવી રીતે હરે કૃષ્ણ મહામંત્ર મારે સાંભળવો છે એવી રીતે. તો સોનકજી એવું કહે છે કે અમારો અધિકાર હોય એટલે તમને લાગતું હોય કે અમે લાયક છીએ, એલિજિબલ છીએ, ક્વોલિફાઈડ છીએ, તો તમે અમને આ વાત કહો. કારણ કે ઓલરેડી એમને વાત તો ચાલુ કરી દીધી હતી, પણ વાત ચાલુ કર્યા પછી ડાયવર્ઝન આવી ગયું. એટલે એવું પણ હોઈ શકે કે ભાઈ જે વક્તા છે એ વક્તાએ ડાયવર્ઝન લેવાનું હોય, એમની ઈચ્છા ના હોય, એટલા માટે એ એમને કહે છે. અને બહુ સરસ શ્રીલા પ્રભુપાદ લખે છે કે પરીક્ષિત મહારાજને શ્રાપ તો આપ્યો હતો, 7 દિવસમાં મૃત્યુની તૈયારી કરવી પડી હતી, પરંતુ જેને વિષ્ણુનું રક્ષણ હોય એવી વ્યક્તિ તરીકે મહારાજ પરીક્ષિત, જેને વિષ્ણુનું રક્ષણ હોય એવી વ્યક્તિ તરીકે મહારાજ પરીક્ષિત જાણીતા છે. અને ભગવાનની એમના ઉપર કૃપા હતી, અને પોતાને બચાવવા માટે ભગવાનની કૃપા માગી શક્યા હોત, પણ એમને એવું કરવું નહોતું, કારણ કે શુદ્ધ ભક્ત હતા. શુદ્ધ ભક્ત કદી ભગવાનને બિનજરૂરી કૃપા કરવા વિનવતો નથી. વેરી બિગ સ્ટેટમેન્ટ, વેરી બિગ સ્ટેટમેન્ટ. આપણે બધાએ આપણા જીવનમાં આ જો લક્ષ્ય હોય આપણું કે મારે શુદ્ધ ભક્ત બનવું છે, તો આપણે આ ક્વોલિટી જાણવી, સમજવી ને જીવનમાં ઉતારવી જોઈએ. બિનજરૂરી કૃપા કરવા માટે વિનંતી કરવી નહીં. ખાલી જીભથી વિનંતી ના કરીએ એવું નહીં, મનમાં પણ ઈચ્છા ના થાય. નહીં તો ભગવાન જે કેવા છે, આપણી મનની ઈચ્છાઓ જાણીને એને પૂરી કરવા માટે બધા જ પ્રયત્નો કરે છે. એટલે વી હેવ ટુ ડેવલપ. ને આપણે કંઈ એટલા બધા શુદ્ધ નથી, પણ આવા શુદ્ધ ભક્ત વિશે સાંભળીએ અને શુદ્ધ ભક્ત પાસેથી સાંભળીએ, કારણ કે શિલા પ્રભુપાદ શુદ્ધ ભક્ત છે, અને એટલા માટે એમને ખબર છે કે શુદ્ધ ભક્ત શું કરે છે ને શું નથી કરતો, વોટ હી ડઝ એન્ડ વોટ હી ડઝન્ટ. તો એ જે છે બિનજરૂરી કૃપા કરવા માટે વિનવતો નથી. શિલા પ્રભુપાદ માદા હતા તો એમના સાથે ભક્તિચારુ સ્વામી મહારાજ હતા ને સેક્રેટરી. તો એ કે પ્રભુપાદ તમે કૃષ્ણાજીને કહો ને કે તમને બચાવી લે, તમે મળો નહીં, તમે અમારી સાથે વધારે ટાઈમ રહો. પ્રભુપાદ કહે છે કે ઓલરેડી 2 લાઈફલાઈનના એક્સટેન્શન લઈ લીધા છે, બરાબર, હવે 3જું એક્સટેન્શન નથી લેવાનું, કે નાઉ ધ ટાઈમ હેઝ કમ. તો રડવા મળ્યા, ધુસકે ને ધુસકે. તો કે મેં તને આજ શીખવાડ્યું કે તમને બધાને મેં તમને મેં નથી શીખવાડ્યું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. કે સો મારું ટીચિંગ જો પરફેક્ટ હશે તો તમે બધા જે છે એ ગમે તેવી પરિસ્થિતિમાં પણ આ મિશનને, કૃષ્ણ ભક્તિને, કૃષ્ણ કોન્શિયસનેસને આગળ વધવા માટે તમે તમારું જીવન અર્પી દેશો. ને સો ઇટ ઇઝ લાઈક ધેટ. એટલે બિનજરૂરી રીતે કશું વિનવી નથી શિલા પ્રભુપાદે. એવી જ રીતે એમને ખબર છે, મેં પણ વિનંતી બિનજરૂરી નથી કરી, તો પરીક્ષિત મહારાજે પણ નથી કરી. એમને ખબર હતી પરીક્ષિત મહારાજને કે અન્યાય હતો. જુઓ, આ બહુ મોટી વાત છે. તિતિક્ષા, સહનશીલતા. આપણા ઉપર અન્યાય થાય તો આપણે તો આમ ઉખડી જઈએ, મારી ઉપર અન્યાય થયો, ના ના ના, તુરંત પકડાઈ દઈએ. કોઈએ 2 શબ્દો બોલ્યા તો સામે 4 શબ્દો, ઈટકા જવાબ પથ્થરથી, જાત જાતનું. પણ અહીંયા આગળ કેવું છે, શ્રાપ આખો હતો, આખો મૃત્યુનો શ્રાપ હતો. ચલો કંઈક કહી દીધું હોય તો સમજ્યા, ના, આ તો મૃત્યુનો શ્રાપ આપી દીધો, પણ અન્યાયી હતો. પ્રભુપાદ કહે છે એમના પ્રત્યે, આખા પૃથ્વીના સમ્રાટ પ્રત્યે અન્યાય હતો. અન્ય સૌ પણ જાણતા હતા, પણ એમનો પ્રતિકાર કરવો નતો. અને જેમ કહેવાય કે કાલની ગતિમાં વિક્ષેપ નાખવાની તેમની ઈચ્છા નથી. એટલે મૃત્યુને ખૂબ આનંદથી, આપણે તો બધા આ શબ્દો ખરેખર સાંભળી જ શકીએ, કલ્પના જ ના કરી શકીએ કે મૃત્યુને ખૂબ આનંદથી કેવી રીતે ભેટવાનું, મૃત્યુને ખૂબ ગૌરવથી કેવી રીતે ભેટવાનું. પ્રભુપાદના શબ્દો ખરેખર આમ આપણને એવું લાગે કે આ કંઈક અલૌકિક વાત કરે છે. મૃત્યુને ખૂબ આનંદથી ભેટી શકાય, ભગવાનનું શુદ્ધ ભક્ત ભેટી શકાય, ખૂબ ગૌરવથી ભેટી શકાય. હા, પરીક્ષિત મહારાજ ભેટ્યા છે. આ બધું સાંભળીએ તો આપણને પણ એમ થાય કે મને પણ મૃત્યુને, જ્યારે પણ મૃત્યુ આવે તો મારે એને ખૂબ આનંદથી ભેટવું છે, ખૂબ ગૌરવથી ભેટવું છે. ખૂબ પોતે સદભાગી હોવાથી તેમને મૃત્યુને ભેટવાની તૈયારી કરવાના ઓછામાં ઓછા 7 દિવસ મળ્યા હતા. એમના માટે તો આ બહુ મોટી વાત હતી. આપણા બધાને તો ખબર નથી 7 ક્ષણ પછી જીવીશું કે નહીં. એ કે ના, મને તો ખબર છે ને 7 દિવસ. સો આઈ એમ વેરી ફોર્ચ્યુનેટ. અને સુખદેવ ગોસ્વામી જેવા મહાન સંત
તથા ભગવત ભક્તના સત્સંગમાં તેમણે એ સમયનો સદુપયોગ કર્યો હતો. બહુ જ મહત્વની વાત છે. આપણા જીવનમાં પણ સુખદેવ ગોસ્વામીની જેમ જ શ્રીલા પ્રભુપાદ પધાર્યા છે. રાઈટ? એ વસ્તુ જે એ સમયે લોકો માત્ર શ્લોકથી સમજી જતા હતા, એનો અનુવાદ, એનો ભાવાર્થ બધું આપીને આપણે પણ આપણા જીવનને પરીક્ષિત મહારાજની જેમ જ સફળ કરી શકીએ છીએ. ધેર ઇઝ અ હ્યુજ પોટેન્શિયલ, હ્યુજ પોટેન્શિયલ. ઇસ્કોનમાં જેમને દીક્ષા લેવી હોય એમને શા માટે એટલીસ્ટ શ્રીમદ ભાગવતમના 2 સ્કંદ ભણવાનું, વાંચવાનું કહેવામાં આવે છે? હમણાં શ્રીલા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ ભક્તિ, હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજને હમણાં મોટું સર્ટિફિકેટ આપ્યું હતું ભક્તિ વૈભવનું. અને તો ભાગવતમના જે કેન્ટોસ છે ને, તો એ જે સ્કંદ છે એના 6 ભાગ કરીને એની વાંચવાનું ને એની પરીક્ષા કરીને તૈયારી આપવાની. કેમ? એ પોતે આવું કેમ કરે છે? એ કે એમને કીધું કે તમને સર્ટિફિકેટ, તમે તો જેને કહેવાય કે જીવતા જાગતા ભાગવતમ છે એમ કહી શકાય. કદાચ અત્યાર સુધી લાખો ક્લાસ આપ્યા હશે ભાગવતમના, ચૈતન્ય ચરિતામૃતના. ના, કે હું ભણીશ અને હું પરીક્ષા આપીશ અને હું પાસ કરીશ 100 out of 100 માર્ક્સ. કેમ? તો કે મારે જરૂર નથી, પણ કે મારું જોઈને મારા એમના 50,000 શિષ્યો છે અને બીજા બધા ઇસ્કોનમાં એમને દાખલો બેસાડો છે. ખાલી આ ગ્રંથ વાંચશે, ખાલી એ સમજશે પરીક્ષિત મહારાજનું મૃત્યુ કેવી રીતે થયું. માત્ર શ્રીમદ ભાગવતમને જેને કહેવાય કે સાંભળવાનો, બોલવાનો, ચર્ચા કરવાનો પ્રયત્ન કરશે, માત્ર એ કરવા માત્રથી મુક્તિ મળશે. ઇટ ઇઝ, આઈ મીન, જીવન આખું સફળ થઈ જશે. ભલે તમે ગમે તેવું જીવન જીવ્યા હો, પણ ડેલી શ્રીમદ ભાગવતમમાં તરબોળ થઈ જાઓ. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કે 1 કલાક તો શું કે કઈ વાંચ્યું કહેવાય? કે 2-3 કલાક, 4 કલાક, 5 કલાક વાંચો તો વાંચ્યું કહેવાય. પ્રભુ કે હું વાંચું ત્યારે કોઈ દિવસ કે 3-4 કલાકથી ઓછું વાંચતો જ નથી. 3 to 4 hours just reading ભાગવતમ. અને ચોક્કસ આપણને સ્પાર્ક થાય. તમે ઘણી વાર શ્લોક બોલતા હો તો ગૂઝ બમ્સ નથી આવતા? અંદરથી આમ તમને અનુભવ ના થાય એવો કંઈક આનંદ થાય. તમે પોતે લીડ કરતા હો તો પણ, અને બીજા કોઈ બોલાવતા હોય તમે સાંભળતા હો, તમે ફોલો કરતા હો તો પણ. એનામાં શું છે ને, આ શબ્દોમાં એ બધું એકદમ દિવ્ય છે. અને ઘણી બધી મતલબ ઇસ્કોનમાં બધી જ જગ્યાએ પ્રભુપાદે લો કર્યો છે. રોજ સવારે 1 કલાક શ્રીમદ ભાગવતમ નું પાઠ હોવો જોઈએ. વાય? કારણ કે ડેલી, જેને કહેવાય ને કે આપણે જેવી રીતે ડેલી ખાઈએ છીએ જીવવા માટે, એવી રીતે ડેલી ભાગવતમ જો અંદર પેલા બ્લડમાં ઇન્જેક્શન જાય ને ભાગવતમ રોજ, હે ને, તો આપણે આપણી જાતને ટ્રાન્સફોર્મ કરી રહ્યા છીએ. આપણે પણ આપણી જાતને મૃત્યુને ગૌરવાન્વિતપણે ખૂબ આનંદથી ભેટવા માટે તૈયાર કરી રહ્યા છીએ. એવા ભક્ત ભાગવતની વાત આવી રહી છે અહીંયા, હે ને. બહુ સરસ છે. ઇવન 3જા શ્લોકની પણ થોડીક ચર્ચા આપણે કાલે કરીને પછી 4th શ્લોક આરંભ કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद भागवतम की जय, सदगुरु देव की जय. હરે हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રણામ. ગઈકાલની સુદામા સેવામાં હા, કોણ હતું? મોના અંધારિયા માતાજી અને દિગ્નેશ ત્રિવેદી પ્રભુજી. દિગ્નેશ ત્રિવેદી પ્રભુ અને મોના અંધારિયા માતાજી. એની આગળ પણ ઘણા બધા છેલ્લા એ અઠવાડિયા આગલે દિવસે બોલાયા હતા પ્રભુ. બોલાવી દીધા હતા. એકચ્યુઅલી આફ્ટર ઓક્ટોબર 21 માં માયાપુર ધામમાં યાત્રામાં જવાનું થયું હતું. એ પછી પ્રથમ વખત ઓલમોસ્ટ 8-9 દિવસ માટે બહાર જવાનું થયું. તો ક્ષમા ચાહું છું જે કંઈ પણ બ્રેક પડ્યો અથવા અસુવિધા થઈ. પરંતુ ભાગવતમ જે છે એ નિત્યમ જેમ લખ્યું છે એમ, ઇન કેસ અગર કોઈ દિવસ બ્રેક પડે તો પણ જાતે એને અધ્યયન કરીને આપણી કન્ટિન્યુટી જો આપણે ચાલુ રાખીએ તો એક અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય. ઇટ ઇઝ અ મેટર ઓફ એક્સપિરિયન્સિંગ, અનુભવવાની વાત છે. એને એ કંઈ ખબર નહીં પડે. એને કે કોઈ કે ભાઈ પાણીથી તરસ છીપાય છે, પણ પાણી પીવે ત્યારે ખબર પડે ને કે આ તરસ છીપાય, એના જેવું છે. તો એની ચાલો આપણે
દિગ્નેશ ત્રિવેદી પ્રભુ અને મોના અંધારિયા માતાજી ને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિ પ્રેમ ભરી ભક્તિમય સેવા પ્રાપ્ત થાય તેના માટે એક વખત સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ.